નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10નું વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનું પેપર પૂરું થયું. મિત્રો, આજનો પેપર થોડું જ્ઞાન અને સમજનો ઉપયોગ માગી લે એ પ્રકારનું પેપર હતું અને પેપરનો વિભાગ એમાં મોસ્ટ ઓફ પ્રશ્નો સિમ્પલ જ હતા, પરંતુ 3-4 પ્રશ્નો ટ્વિસ્ટ કરવામાં આવ્યા હતા અને એક પ્રશ્નમાં થોડી ભૂલ જણાય છે. એ તમામ વસ્તુની આજે આપણે ચર્ચા કરીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, મારી પાસે 11 નંબરનું પ્રશ્નપત્ર છે, જેમાં એક વિકલ્પ છે આપણે જે પ્રથમ ચેપ્ટરમાંથી પૂછાયેલું છે, એટલે કે એક વૈજ્ઞાનિકે જેમણે ભારપૂર્વક સૂચવ્યું કે જો કોઈ પદાર્થ કે સાધનની, મિત્રો આ પ્રશ્ન પાઠ્યપુસ્તકના પ્રથમ પેજમાંથી લાસ્ટ લાઇનમાંથી પૂછવામાં આવ્યો છે, જેનો આન્સર છે પ્રોફેસર રિચાર્ડ બી ફેનમેન. ત્યારબાદ અન્ય પ્રશ્નમાં જોઈએ તો એક આ પ્રશ્ન હતો. આ પ્રકારનો પ્રશ્ન કદાચ તમે વર્ષ દરમિયાન નહીં જોયો હોય, કારણ કે અત્યાર સુધી તમે પ્રિઝમમાં જ અથવા તો કાચના લંબઘનમાં જ અભ્યાસ કરતા હતા. અહીં પંચકોણ આકારની આકૃતિ આપી છે, અહીં પણ વિદ્યાર્થીઓને સમજવામાં પ્રોબ્લેમ થયો છે. મિત્રો, અહીં ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જતી વખતે કિરણ લંબથી દૂર ખસે છે અને પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય ત્યારે કિરણ લંબ તરફ ખસે છે અને આપાત કિરણ અને વક્રીભૂત કિરણ અલગ અલગ લંબથી વિરુદ્ધ દિશામાં હોય છે, તે બાબત ધ્યાનમાં રાખવાની છે અને આકૃતિ સી એ સાચો જવાબ આવે છે. ત્યારબાદ જે લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યાસ અને લેન્સના પાવરવાળો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, એમાં +4 બહિર્ગુણ લેન્સ સાચો આન્સર આવે છે. ત્યારબાદ મિત્રો, પ્રશ્ન નંબર આ પેપરમાં જોઈએ તો એક આ પ્રશ્ન છે જે ગણિત સમજનો ઉપયોગ માંગી લે છે, જેમાં જુદી જુદી પીએચ પ્રમાણે પીએચ પેપર જોવા મળતા રંગની વાત કરવામાં આવી છે. ત્યારબાદ એક પ્રશ્ન છે જેમાં થોડી ભૂલ જણાય છે, એટલે કે પ્રશ્ન છે મનુષ્યના શરીરમાં રુધિરના વહનના સંદર્ભમાં કયું વિધાન અસત્ય છે. અહીં કયું વિધાન અસત્ય છે તે વાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તો આપણે જોઈએ તો પહેલા છે જમણા કર્ણકમાંથી ઉપયુક્ત રુધિર જમણા ક્ષેપકમાં ઠલવાય છે. તો સૌથી પહેલી તો વાત એ કે જમણા કર્ણકમાં ઉપયુક્ત રુધિર હોતું નથી, જમણા કર્ણકમાં સી ઉપયુક્ત રુધિર હોય છે જે જમણા ક્ષેપકમાં આવે છે, ત્યારબાદ ફેફસામાં શુદ્ધ થવા માટે જાય છે. એટલે કે જમણા કર્ણકમાં ઉપયુક્ત રુધિર જમણા ક્ષેપકમાં ઠલવાય છે એ વિધાન અસત્ય છે. ત્યારબાદ વિભિન્ન અંગોમાંથી ઉપવિહિત રુધિર જમણા ક્ષેપકમાં, તો સૌથી પહેલી અગત્યની વાત અંગોનું રુધિર કદાચ ક્ષેપકમાં આવતું નથી, પહેલા કર્ણકોમાં આવે છે ત્યારબાદ ક્ષેપકોમાં જાય છે. જેમ કે અંગોનું સીઓટુયુક્ત રુધિર જમણા કર્ણકમાં આવે છે ત્યારબાદ જમણા ક્ષેપકમાં જાય છે, ત્યારબાદ સીઓટુને મુક્ત કરવા માટે ફેફસામાં જાય છે. એટલા માટે અહીં આ વિધાન પણ ખોટું છે કે વિભિન્ન અંગોમાંથી ઓટુવિહીન એટલે સીઓટુયુક્ત રુધિર જમણા ક્ષેપકમાં આવે છે, એટલે આ વિધાન ખોટું છે. મિત્રો, અહીં અસત્ય વિધાન આપણે શોધવાનું છે. અહીં બે વિધાનો અસત્ય છે, એટલે આ પ્રશ્નમાં માર્ક્સ આપવા માટે કોર્સ શું નિર્ણય લે છે તે આપણે જોઈશું. ત્યારબાદ ઓવરઓલ પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં એક પ્રશ્ન છે કે નેનો ટેકનોલોજી આધુનિક વિજ્ઞાનની દેન માનવામાં આવે છે. મિત્રો, આ બધું વાંચીને ઘણા બધા વિદ્યાર્થીઓ ભ્રમિત થઈ ગયા હતા, પરંતુ છેલ્લે જુઓ ઇતિહાસના 4 ઉદાહરણ આપો, એટલે કે ઇતિહાસમાં નેનો ટેકનોલોજીનો ઉપયોગ થયો હોય એવા 4 ઉદાહરણ આપવાના છે. ત્યારબાદ એક પ્રશ્ન છે ઇલેક્ટ્રોગ્રેટિંગ વખતે ધાતુ કેટલા પ્રમાણમાં ધ્રુવ પર જમા થશે. તો મિત્રો, આ પ્રશ્ન તમે વર્ષમાં વારંવાર તૈયાર કરેલો છે, આ પ્રશ્ન બીજું કંઈ નહીં પણ ફેરાડેના નિયમોમાંથી પૂછવામાં આવ્યો છે. ત્યારબાદ ઓવરઓલ પ્રશ્નો ઘણા સારા છે, એટલે કે જ્ઞાન સમજ ઉપર આધારિત છે. પાર્ટ બી થોડું લેન્ધી કહી શકાય, જે વિદ્યાર્થીઓની ઝડપ પૂછીએ કે ત્યાં થોડી તકલીફ પડી હશે, પણ મિત્રો જે પેપર ગયું તેનું ટેન્શન છોડો અને હવે તમારું આવી રહ્યું છે ગણિતનું પેપર, તો એના માટે 2 દિવસની રજા છે, તમારી પાસે પૂરતો સમય છે અને 2 દિવસમાં કયા કયા પ્રશ્નોનું રિવિઝન કરવું તે આપણે આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો અપલોડ કરેલા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમે એ વિડીયો જુઓ, કયા કયા ઉદાહરણ અને દાખલાનું રિવિઝન કરવાનું છે તે ધ્યાનમાં રાખીને 2 દિવસનું રિવિઝન કરો, તમારું ગણિતનું પેપર બહુ સારું જાય. એના માટે બેસ્ટ ઓફ લક.